હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું આખા વરસ માટે સ્ટોર કરીને ખાઈ શકાય તેવું આદુ, લસણ અને કેરીનું અથાણું. સિઝનમાં આપણે અથાણા તો જાત જાતના બનાવતા હોય છે, પણ આ અથાણું ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, કારણ કે આદુ લસણ ખાવાથી જેમની ડાયજેશન સિસ્ટમ વીક હોય એ પણ સુધરી જાય છે. સાથે જ જેમને આખું વરસ શરદી અને ખાંસી રહેતી હોય એ પણ ઠીક થઈ જાય છે. સાથે જ ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ લેવલને તો કંટ્રોલમાં રાખે જ છે, ઉપરથી માઇગ્રેનનો જેને દુખાવો હોય એ પણ દૂર થઈ જાય છે. તો ચલો પરફેક્ટ માપથી આ ટેસ્ટી અથાણું બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં એક મોટી સાઇઝની રાજાપુરી કેરી લઈ લીધી છે. ગ્રામમાં માપી છે તો આ 530 ગ્રામ કેરી જેટલી કેરી થઈ છે. તો કેરીને બરાબર મેં ધોઈ લીધી હતી. એ પછી આ રીતનો ઉપરનો થોડો આપણે ડીચાવાળો ભાગ એનો કટ કરી લઈશું અને પિલરની મદદથી આપણે એને છોલી લઈશું. અથાણું બનાવવા માટે કેરી એકદમ ફ્રેશ અને કડક હોય એવી જ લેવાની છે. જો તમે થોડી પણ પોચી કેરી અથાણામાં યુઝ કરશો તો અથાણું તમારું બગડી જશે, કારણ કે આપણે એને આખા વરસ માટે સ્ટોર કરવાનું હોય છે, તો કેરી એકદમ કડક જ લેવી. તો આખી કેરી અહીંયા મેં છોલીને રેડી કરી લીધી છે. હવે એના જે છોતરા છે એને આપણે સાઈડ પર હટાવી દઈએ, કારણ કે આ જ પ્લેટમાં આપણે કેરીને છીણી લઈશું. તો કેરીને છીણવા માટે અહીંયા મેં જે મીડિયમ કાણાવાળી છીણી આવે છે એ લીધી છે. એની મદદથી આપણે એને છીણી લેવાની છે. તો અહીંયા આખી કેરીને મેં છીણી લીધી છે. તો ગોટલીવાળો ભાગ એનો આપણે હટાવી દઈશું. કોઈ પણ અથાણું બનાવતા હોય તો રાજાપુરી કેરીનો જ યુઝ કરવો એ અથાણા માટેની સ્પેશિયલ કેરી હોય છે. તો હવે આ પ્લેટને હટાવીને આપણે અહીંયા એક બાઉલ મૂકી દઈશું. એની અંદર બધી જ આપણે છીણેલી કેરી એડ કરી દઈશું. આ છીણની અંદર આપણે હવે હળદર અને મીઠું એડ કરવાનું છે અને બધું જ પાણી એનું નીકાળી લેવાનું છે. તો 1 ચમચી જેટલું આની અંદર હું મીઠું ઉમેરું છું અને 1 ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું. બરાબર આપણે આને ચમચીથી મિક્સ કરી લઈએ. જો તમારે એને હાથથી થોડું મસળીને મિક્સ કરવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. ઢાંકીને 4 થી 5 કલાક માટે આપણે એને રહેવા દેવાનું છે, જેથી કેરીનું બધું જ પાણી નીકળી જાય. અને જો વધારે સમય ના હોય તો મિનિમમ 2-3 કલાક તો એને ચોક્કસથી રહેવા દેવું. તો બરાબર મેં એને મિક્સ કરી લીધું છે. હવે આપણે એની ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે યાદ રાખીને 1-2 વખત ચમચીથી એને મિક્સ કરી લેવું. તો 4 કલાક પછી આપણે એને ખોલી લઈશું. હવે હું તમને બતાવું છું કે કેરીમાંથી જે આપણે મીઠું એડ કર્યું હતું એના લીધે ઘણું બધું પાણી અલગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ પાણીને આપણે દબાવીને નીચવી લેવાનું છે. તો એક બાઉલની ઉપર મેં મોટી ગરણી મૂકી છે. એના પર આપણે કોટનનું પતલું કપડું મૂકીને બધી જ જે કેરીની છીણ છે અંદર એડ કરી દઈએ અને દબાવીને બધું જ પાણી એનું આપણે કાઢી લેવાનું છે. જો તમે હાથથી કેરીની છીણને જે છે નીચવશો તો કેરીનું જે છીણ છે એ સરકવા લાગે છે અને ઘણું બધું પાણી રહી જાય છે. તો આ રીતે કપડાથી દબાવીને જ કેરીનું પાણી કાઢવું. હવે આ જે ખાટું પાણી નીકળ્યું છે એને તમે દાળમાં કે સૂપમાં યુઝ કરી શકો છો કે કોઈ પણ અથાણું બનાવવામાં યુઝ કરી શકો છો. હવે આપણે જે કપડાથી પાણી નીચવ્યું હતું એની ઉપર જ આપણે આને ફેલાવી લેવાની છે. પંખા નીચે આપણે આ જે છીણ છે એને 2 થી 3 કલાક માટે સુકાવા દઈશું, જેથી જે કેરીનું બધું જે મોઇશ્ચર હોય એ બધું જ સુકાઈ જાય. અને આને તડકામાં સુકાવવાની બિલકુલ પણ જરૂર નથી. જે રૂમમાં પંખો ચાલુ હોય એ જ રૂમમાં તમારે 2 થી 3 કલાક માટે આ છીણને સુકાવા દેવાનું છે. બે થી 3 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણું જે છીણ છે સરસ સુકાઈ ગયું છે. જો તમે હાથથી આ રીતે એને દબાવીને જુઓ તો હાથમાં બિલકુલ પણ ભીનું ના લાગવું જોઈએ. હાથ એકદમ સૂકો છે. તો આ જે કેરીનું છીણ છે એ આપણું અથાણું બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો એને આપણે એક બાઉલમાં લઈ લેવાનું છે. હવે આપણે અથાણામાં યુઝ કરવાનું જે આદુ લસણ છે એ જોઈ લઈએ. તો અહીંયા મેં 150 ગ્રામ જેટલું ચોપ કરેલું આદુ લીધું છે. ટોટલ આદુ મેં 180 ગ્રામ લીધું હતું, પણ છોલ્યા પછી આ 150 ગ્રામ જેટલું રહી ગયું હતું. એને ધોઈને લૂછીને ચોપરમાં મીડિયમ ટુકડામાં મેં કટ કરી લીધું હતું. એકદમ ઝીણું ચોપ ના થઈ જાય એનું ધ્યાન રાખવું. આ રીતે થોડું મોટું ચોપ કરવાનું છે. સાથે જ મેં 250 ગ્રામ જેટલું ચોપ કરેલું લસણ લીધું છે. છોલ્યા પછી મેં 250 ગ્રામ જેટલું લસણ લીધું હતું અને એને ચોપ કરી લીધું હતું. હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 1 કપ એટલે કે mlમાં 200 ml અને ગ્રામમાં 150 ગ્રામ જેટલું સિંગ તેલ ઉમેરવાનું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં જે એની અંદર ચોપ કરેલું લસણ છે એ ઉમેરી દઈએ. આદુ જે છે આપણે પછીથી એડ કરીશું, પહેલાં લસણ એડ કરી દઈએ. 530 ગ્રામની આપણે કેરી લીધી હતી અને છોલ્યા પછી ગોટલી હટાવ્યા પછી સૂકવીને પાણી નીચવ્યા પછી જે સુકાયેલી કેરી જે છે, છીણ જે છે સુકાયેલું, એ 100 ગ્રામ જેટલું રહી ગયું છે. એની સામે આપણે 150 ગ્રામ આદુ લીધું છે અને 250 ગ્રામ લસણ લીધું છે.
જેને ધીમા તાપે 2 મિનિટ આપણે શેકી લઈએ. તો કન્ટિન્યુઅસ 2 થી 3 મિનિટ હલાવતા રહીને મેં લસણને શેક્યું છે અને તમે જોઈ શકો છો બધું જ તેલ એમાંથી ઉપર આવી ગયું છે. થોડું મોઇશ્ચર બળે ત્યાં સુધી જેને આપણે કૂક કરવાનું છે, બિલકુલ પણ લાલ નથી કર્યું. એ પછી આપણે આદું એડ કરી દઈશું અને આદુને પણ આપણે ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે સતત હલાવતા રહીને શેકી લેવાનું છે. તો અહીંયા 2 થી 3 મિનિટ આદુને પણ મેં શેકી લીધું છે. તમે જોઈ શકો છો થોડું થોડું તેલ એમાંથી પણ ઉપર આવી ગયું છે. હવે એની અંદર જે આપણે સૂકવેલી કેરી હતી એ એડ કરી દઈએ. સુકાયા પછીનું જે છીણનું માપ છે એ 100 ગ્રામ છે. 1 ચમચી જેટલી આપણે એની અંદર હિંગ ઉમેરી દઈએ. હિંગથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે અથાણાનો. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને જે કેરીનું જે છીણ છે એને પણ આપણે 2 મિનિટ માટે જ શેકવાનું છે અને બધી જે પ્રોસેસ છે એ ધીમા તાપે જ કરવી. તો 2 મિનિટ અહીંયા કેરીના છીણને પણ મેં શેકી લીધું છે. જે કંઈ પણ મોઇશ્ચર હોય એ બધું જ એમાંથી ઉડી ગયું છે. તો ગેસ બંધ કરીને આપણે એક બાઉલમાં કાઢીને પંખા નીચે આને થોડું ઠંડુ થવા દઈએ. તો જ્યાં સુધીમાં આપણું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં અથાણા માટે આપણે તેલ ગરમ કરીશું. તો એક નાના પેનની અંદર આપણે 1 કપ એટલે કે 150 ગ્રામ જેટલું સિંગ તેલ એડ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર ધુમાડો ઉઠે નહીં ત્યાં સુધી એને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય તો એને ચેક કરવા માટે 2-4 આપણે રાઈના કોરિયા એડ કરીને જોઈશું. તો તમે જોઈ શકો છો તરત ઉપર આવી ગયા છે, મતલબ કે તેલ સરસ ગરમ છે. તો ગેસ બંધ કરીને ટોટલી એને ઠંડુ કરી લઈએ. આપણું આદુ લસણવાળું જે મિશ્રણ છે એ પણ મેં પંખા નીચે મૂકીને ટોટલી ઠંડુ કરી લીધું છે. થોડું ઘણું હુંફાળું હશે તો ચાલી જશે. હવે એની અંદર આપણે અથાણાનો મસાલો ઉમેરીશું. તો અહીંયા મેં 1.5 કપ જેટલો હોમમેડ અથાણાનો મસાલો લીધો છે. 200 ml વાળા મેઝરિંગ કપ્સથી માપીને 1.5 કપ ભરીને આપણે મસાલો લીધો છે. જો એની રેસીપી તમારે જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. તો બરાબર એને આપણે મિક્સ કરી લઈએ. 1 કપ મસાલો જો તમે ગ્રામમાં માપશો તો 120 ગ્રામ થાય છે. ટોટલ 1.5 કપ એટલે કે આપણે 180 ગ્રામ મસાલો એડ કર્યો છે. તો અહીંયા બરાબર મસાલો મિક્સ કરી લીધા પછી મને થોડી ક્વોન્ટિટી મસાલાની ઓછી લાગી છે. તો 1/2 કપ મસાલો આમાં હું બીજો એડ કરું છું. ટોટલ જોવા જઈએ તો આપણે 2 કપ એટલે કે 240 ગ્રામ મસાલો યુઝ કરી લીધો છે. તો ફરીથી આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ જ શકો છો કે કલર પણ અથાણાનો એકદમ સરસ લાલ આવ્યો છે. હવે આ જે અથાણું છે એને આપણે સૂકું જ એક જારમાં ભરી લઈશું. કાચની જાર લેવાની છે. જાર પણ એકદમ સૂકી હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને જે ચમચો તમે યુઝ કરતા હોય એ પણ બિલકુલ ભીનો ના હોવો જોઈએ. આ રીતની નાની નાની વાતો જો તમે ધ્યાન રાખશો તો અથાણું તમારું આખું વરસ માટે બગડશે નહીં. અને આનાથી પહેલાં પણ મેં ગોળ કેરીનું ખાટું અથાણું, પાણીચું અથાણું, કરમદાનું અથાણું, ગુંદાનું અથાણું, લીંબુનું અથાણું, ચીબડાનું અથાણું ઘણી બધી અથાણાની રેસીપી શેર કરેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ બધાની હું લિંક આપી દઈશ જેથી જો તમારે જોવું હોય તો જોઈ શકો. તો બધું જ અથાણું આપણે પહેલાં સૂકું જ જારમાં આ રીતે ભરી લેવાનું છે. હવે આપણે ચમચાથી સરસ એને આ રીતે દબાવી દઈશું. આ રીતે દબાવી દેશો તો તેલ જે છે એ પણ થોડું ઓછું જોઈશે અથાણામાં. તો જે તેલ આપણે ગરમ કર્યું હતું એ ટોટલી ઠંડુ થઈ ગયું છે. તો બધું જ તેલ આપણે એમાં એડ કરી દઈએ. ઉપરથી હવે આપણે ચમચાથી આ રીતે થોડું મિક્સ કરી લઈએ અને હવે આપણે જે જારનું ઢાંકણ છે એ બંધ કરી દઈએ. આ અથાણું તમે આખા વરસ માટે સ્ટોર કરીને ખાઈ શકો છો. 3 થી 4 દિવસ પછી જ્યારે મસાલો સરસ ફૂલી જશે તો એ ખાવા માટે રેડી થઈ જશે. તો જો તમે આ અથાણું પહેલાં ક્યારેય ના ખાધું હોય તો આ ટેસ્ટી ચટપટા આદુ લસણના અથાણાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમને ખૂબ પસંદ આવશે. અહીંયા થોડુંક અથાણું જારમાંથી મેં કાઢી લીધું છે. તેલ ઉમેર્યા પછીનો આ અથાણાનો લુક છે. તો બાઉલમાં કાઢીને પણ હું તમને બતાવું છું. તાસીરમાં ગરમ હોવાને લીધે આ અથાણું શિયાળામાં અને વરસાદની સિઝનમાં ખાવાનું ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.